હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ રાજકોટ ઓર્ગેનિક ગાર્ડનિંગમાં. આજે હું ફરીથી હાર્વેસ્ટિંગ કરવાની છું, તો ચાલો મારી સાથે હાર્વેસ્ટિંગ કરી લઈએ. આ રીંગણના પ્લાન્ટમાં જો કેવો ફાલ આવી રહ્યો છે. આમાં આ રીંગણને હું છોડી દઈશ હવે મોટા થવા માટે. આમાં તો એટલો ફાલ આવ્યો છે કે પ્લાન્ટ જ નમી ગયો છે આખો. જો હવે આ રીંગણ પણ હું છોડી દઈશ મોટા થવા માટે. જોવા આમાં હવે કોબીજની ગાંઠો બનવાનું ચાલુ થઈ ગયું છે કોબીજના પ્લાન્ટમાં. મસ્ત. રીંગણના પ્લાન્ટમાં પોલિનેશન માટે તમારે આ જે ફ્લાવર હોય છે એની ઉપર આમ ટેપ ટેપ કરવાનું હોય છે. જો આ ફૂલમાં છે ને, આ વચ્ચે ગ્રીન છે એ ફિમેલ છે અને ફરતે જે આ યલો છે એ મેલ છે. એટલે તમે આવી રીતે કરશો તો એ સેલ્ફ પોલિનેશન થઈ જશે અંદરથી. જો આમાં પણ બધા કોબીજમાં કેવી મસ્ત ગાંઠો બનવા માંડી છે. હવે જો આમ બ્રોકોલીનો પ્લાન્ટ છે, જો આમાં બ્રોકોલી બનવા માંડી છે અંદર મસ્ત. આ પર્પલ કેબેજ છે, એમાં પણ હવે ગાંઠ બનવાનું ચાલુ થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, આ ઓળાના રીંગણા આવે એ રીંગણનો પ્લાન્ટ છે. આને હું મોટું થવા દઈશ રીંગણને. આમાં પણ જો હવે બ્રોકોલી બનવાનું સ્ટાર્ટ થઈ ગયું છે.
લસણનું હાર્વેસ્ટિંગ કરી લઈએ. લસણને ઉગાવવું ફ્રેન્ડ્સ ખૂબ જ ઇઝી છે, અને એકવાર તમે લસણ ઉગાવી દો પછી તમારે એમાં કોઈ પણ કીટનાશકની જરૂર નથી પડતી, કેમ કે એમાં કોઈ પણ જીવાત આવતી નથી લસણમાં. અને આ લસણ મેં એકવાર સરસ રીતે માટી રેડી કરી અને ઉગાવેલું હતું, પછી કોઈ પણ મેં ખાતર નાખેલા નથી. લસણમાં કોઈ ખાતરની જરૂર નથી. જો તમારે લસણને આવી રીતે ગ્રીન લસણ યુઝ ન કરવું હોય, લીલું લસણ, અને ગાંઠ ઉગાડવી હોય તો ઉપરથી પાંદડાનો યુઝ કરી શકો છો, અને ગાંઠને જમીનમાં રહેવા દેવાની. અને જો તમારે લસણની ગાંઠ બનાવવાની હોય, મોટું લસણ બનાવવું હોય, તો પછી તમારે એમાં ફર્ટિલાઇઝર નાખવા પડે, ખાતરને એવું. આવી રીતે મારી જેમ લીલું લસણ તમારે ઉતારવું હોય તો એમાં વધારે કોઈ ખાતરની જરૂર પડતી નથી. હવે આ ટબ ખાલી થશે એટલે આમાં હું હવે મેથી ઉગાવી દઈશ. કેમ કે મારી પાસે ઓલરેડી એક એક્સ્ટ્રા બીજા કુંડામાં મેં લસણ વાવેલું જ છે, એટલે આ લસણ ઉપાડીને હવે આમાં હું મેથી ઉગાવી દઈશ. જુઓ, આટલું ઓર્ગેનિક લસણ મને હાર્વેસ્ટ કરવા મળેલું છે મારી ટેરેસ ગાર્ડન ઉપરથી. તમે પણ જો તમારી ઘરે આવી રીતે ઓર્ગેનિક રીતે વેજીટેબલ ગ્રો કરવાનું સ્ટાર્ટ કરવું હોય તો પ્લીઝ મારા વિડીયો આગળ જોજો, એમાં તમને જરૂરથી શીખવા મળશે. ઓકે ફ્રેન્ડ્સ, બાય બાય.